લે બેટા અસલ છોડથી અને જોજે તારા ભાઈઓની માફક તારું નિશાન પણ ખાલી ના જાય. નહીં જાય બાપુ, ફેંકો ફર. વાહ દીકરી વાહ, તું મારી દીકરી નહીં પણ દીકરો છે. તારી આવી બહાદુરી જોઈ રાજી તો થઈ જાઉં છું, તો સાથે સાથે મારી ચિંતા પણ વધતી જાય છે. ચિંતા શેની બાપુ? આવી દીકરીને લાયક પતિ મેળવવા. કેરાકોટમાં એક બહાદુર કુંવર છે ખરો, પણ એ મેળ તો ક્યાંથી મળે? ક્યાં તું ને ક્યાં ઓઢા જામ. સમાચાર આવ્યા છે કે દુશ્મનો પર વિજય કરી આવેલા ઓડાજામ હવે આણાના તેડા તુરત જ મોકલશે. લો હસો જો. હસો હસો હસો. આની સાથે પરણી હો તો કાયાની લાય કેવી તાટી થાત. આંખોને આંખ બે ઠારે એવો જવાન છે. ઓઢારાજ ભાઈ, આજ મારી છાતી ગજ ગજ ફૂલે છે. તે તો ભારે પરાક્રમ કર્યું બાપ. દુશ્મનોના દાંત ખાટા કરી નાખ્યા. તું ને રંગ, તારી વીરતાને રંગ, તારી બહાદુરીને રંગ. એ ભલ ઘોડા કે ભલ ઘોડા વલ વંકડા ને જોને હલ બાંધવાય હથિયાર. અરે જોને જાજાય ઘોડામાં જીકવા એ પછી મરવું એક જ વાર. રંગ છે બાપ, રંગ છે, રંગ છે. બાપુ, ઓઢાજીને બા ઓરડે બોલાવે છે. ઓઢા જા, તારી ભાભીને પગે લાગી આવ. અહીંયા ડાયરો તારી વાટ જોશે. જા ભાઈ જા. આવો ઓડાજામ, આવો. શું જો છો ઓડાજામ? મોટા ભાઈનું મહાભાગ્ય. ભાભી, તમે મારા ભાભી જ છો ને? ન હોત તો સારું થાત એમ વિચારો છો ને? હા. તો ભાભીને બદલે શું હોત તો સારું થાત? માં, જો હું તમારો દીકરો હોત ને તમે મારી વાલસોઈ માં હોત તો તમારે ખોળે ખેલીને જન્મારો કેવું સફળ થાત એનો વિચાર કરું છું. મેં તમને દીકરો કરવા અહીં નથી બોલાવ્યા. ત્યારે મારે તો મારાથી થયેલો તમારો દીકરો આ ખોળે ખેલવવાના કોડ છે. ભાભી, અકળાઈ ન જાઓ રાજામ. આમ જો, મારા કપડાની કસ છૂટી ગઈ છે. એને બાંધી નહીં દે રાજામ. ભાભી, તમારા કાપડાની કસને અડું તો તમારો લક્ષ્મણ જતીનો ધર્મ લાજે. ને નહીં અડો તો તમારી મર્દાનગી લાગશે. એનો વિચાર કર્યો? એવો વિચાર કરતા આજ સુધી શીખ્યો જ નથી. મર્દાનગીની લાજ રાખવાના તમામ વિચારને વર્તન શીખવી દઈશ. અહીં ઢોલીએ આવો, બેસો. ઢોલીએ? ઈ ઢોલીએ મારાથી બેસાય તો શું, એને અડાય પણ નહીં. ઓડાજામ, કાયાને શૈયા પર કોઈનો ઇજારો નથી. શૈયા જે સુવે એની ને કાયા જેને સોપાય એની. ઈ પલંગ હોથી જો ને હોથી મુંજો ભા તેજી તું ઘરવારી થીએ અસાજી માં. માં કહેતા પહેલા મારી કાયાને તો વિચાર કરો ઓડાજામ. 14 વર્ષ ને 4 ઓડા આશા કે થયા. નજર ખણી નિહાર હેડો ન રહે હાથમાં. તો તું એ સાંભળી લે ભાભી. ગા ગોરાણી ગોતરી છે, વાયા હંધી ભજ, એતા વાના તજીએ ખાધા માય અખજ. ભાભી, હું અખાજ ખાતો નથી. આવ્યો તો તુને પગે પડવા, પાપમાં પડવા નહીં. મને પગે લાગતા પાપમાં પડાતું હોય તો લે, હું તને પગે લાગું, પણ મારી આશા પૂરી કરતો જા. ભાભી, મને જવા દ્યો. મને બળતી મૂકીને તારે બહાર નીકળી જવું છે? એટલે કા તું મને ઠાર, નહીં તો તને સળગાવી મેલીશ. વન વન આથોડતું કરીશ, રણમાં રાજડતો કરીશ. થોડા જામ, નારીનો પ્યાર બે જ પરિણામ લાવે. સ્વીકારે તેને માટે ચાંદની, ને તિરસ્કારે
તેને માટે આગ. બોલો, શું મંજૂર છે? કેરાકોટના રાજપાઠ કે દેશવટાનો રજળપાઠ? બાપના રાજ કરતા પ્રમાણિકતાનો રજળપાઠ મને વધુ પ્યારો છે ભાભી. ભાભી નહીં, એક વાર મને મીનાવતી કહે. મીના કહે, હું તારા માટે તડપડું છું. મારા બળી રહેલા શરીરને એક વાર તારી છાતી સાથે ભીસી દે. માની જાઓ ઓડાજા, માની જાઓ. મારામાં તમે શું ઓછું લાગે છે? મારા કાયામાં તમને ક્યાં કમી વર્તાય છે? આમ જો, આમ જો, અરે આમ જો. બસ કરો ભાભી, બસ કરો. અરે શેની ભાભી ને શેની વાત? રાજકન્યા તો રાજગાદીને પરણે, પછી પતિ બુઢો હોય કે અપંગ. ઓડાજામ, મેં મનથી તો તમને માંગ્યા હતા, પણ મા બાપે મને રાજગાદી હારે પરણાવી. આ ગાદી હારે પરણેલી કન્યા આજ તમારે ચરણે રાજગાદી ને રાજરાણી બંને ધરે છે. એને સ્વીકારી લ્યો, માની લ્યો ઓડાજામ, માની લ્યો. બસ કરો ભાભી, બહુ થયું, બહુ થયું. હજુ તો કાંઈ નથી થયું ઓડાજામ. થવાનું તો હજુ બાકી છે. હા કહેશો તો પડના પાથરના કરી હૈયાના હિંડોળે ઝુલાવીશ, ને ના કહેશો તો દેશવટાના નરકાગારમાં ધકેલી દઈશ. તમારા દીધેલ નરકાગારમાં પણ મારું રાજ સ્થાપીશ, ને તમારા પંડના પાથરણા અને હૈયાના હિંડોળા મારા મોટા ભાઈ માટે રાખી મૂકજો ભાભી. લ્યો, રામ રામ. રડે છે કેમ? ચીજ કેમ પડી? કે તો ખરી. ઓઢો ક્યાં છે? એને કાંઈ ન કહેતા, એને કાંઈ ન કહેતા. ચોરું ખચોરું થાય, કાંઈ માવતર થી કમાવતર થવાય. એણે તારી આ દશા કરી? પણ એમાં એનો વાંક નથી. બધો જ વાંક મારા રૂપનો છે. પડ્યું યા રૂપ પહેરીએ જતું નથી. મોટા મુરીના એક તપ છોડાવે, એમાં તમારો ભાઈનો વાંક શું પડવે? પડે છે ક્યાં? ધારામાં મોં બતાવવા જેવું નહીં રહ્યું, એટલે અહીંથી ખુદને નાસી ગયા. કાયર, સગી ભાભી ઉપર કુદરતી કરી. હું તો એની માતા સમાન ગણો, પગ પૂજવા જેવી. પણ તમે એને સજા ન કરતા. જોજો, દેશ વટા ન દેતા. એ તો હજુ છોકરું છે. મારા રાજ્યમાં ગુનો કરનાર છોકરું હોય કે મરણ પથારીએ પડેલ ડોસો, એને એના ગુનાની સજા થવી જ જોઈએ. હું ઈ કાળા કમાના કરનાર ઓઢાને કાળે ઘોડે અને કાળે પોશાકે દેશ વટો દઈશ. એમ ન કરતા, એમ ન કરતા. એ તો હજુ છોકરો છે, હજુ છોકરો છે. અમે ભેળા હાલશું. એમલા, મારા પ્રારબ્ધનું મને પૂરું કરી લેવા દે. હેરુ, મારું દુઃખ મને ભોગવી લેવા દે. એટલે તમે દેશ વટામાં દુઃખ ભોગવો અને અમે અહીં લેર કરી તો હતાંજો માફો પૂરો. પણ પેમલા પ્રેમલા કઈ નહીં, અટલે માફાનો સવાલ છે. હાલો